પોરબંદરમાં લાભ પાંચમના દિવસે શ્રીનાથજીના જૂના મંદિરે અંકુર દર્શન યોજાયા હતા, જેમાં શ્રીનાથજીને વિવિધ વાનગીઓનો ભોગ ધરવામાં આવ્યો હતો અને ત્યારે બહોળી સંખ્યામાં વૈષ્ણવોએ અંકુર દર્શનનો લાભ લીધો હતો. પોરબંદરના શીતલા ચોક પાછળ જલારામ મંદિર પાસે શ્રીનાથજીનું જૂનું મંદિર આવેલ છે. આ મંદિર ખાતે ધ્વજારોહણ અને અન્નકૂટ સહિતના ધાર્મિક કાર્યક્રમ યોજવામાં આવે છે. જૂનું મંદિર હોવાને કારણે અનેક વૈષ્ણવો અહીં આસ્થાભેર દર્શનનો લાભ લેવા ઉમટી પડે છે, ત્યારે લાભ પાંચમના દિવસે શ્રીનાથજીના જૂના મંદિરે અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું હતું. મારું નામ પરેશ રમેશચંદ્ર ભટ્ટ છે. મારા દાદા સ્વર્ગસ્થ માસ્ટર મગનલાલ મુરલીધર ભટ્ટ કે જે અહીંયાની શાળામાં આચાર્ય હતા, અને તેમના દ્વારા આ મંદિર, આ પરિસર 280 વર્ષ જૂનું છે. અમે આ મંદિરનો જીર્ણોદ્ધાર 2022 ફેબ્રુઆરીમાં કર્યો છે અને મંદિરમાં જે શ્રીનાથજી ભગવાન અને બલદેવજી એ બંને સ્વયંભૂ પ્રગટ થયેલા છે. જય શ્રી કૃષ્ણ. આ મંદિરનો ઇતિહાસ એવો છે કે 1792થી આ ભગવાન જે શ્રી કૃષ્ણ છે તેને સ્વયં અવતાર લીધો છે. જે તે સમયે શ્રી કૃષ્ણ સુદામાને મળવા આવ્યા હતા ત્યારે સુદામાજી એવું કીધું, કાના તું અહીંયા રહી જા, પણ સુદામાએ એવું કીધું કે હું અહીં રહું છું પણ મને કંઈક નામ આપો, મારી જગ્યા આપો. જેથી કરીને સુદામાજી એવું કીધું કે કાના તારી જગ્યા અહીંયા છે અને તું તારી પાછળ જો ત્યાં સ્વયં તારી બે ગાય છે. જે બે ગાય છે એ બ્રાહ્મણના ઘરમાં છે અને ભગવાન બ્રાહ્મણના ઘરમાં સ્વયં કાનાજી આવે અને પ્રસ્તુત થયા છે, જે જમીનમાંથી પ્રગટ થયા છે. ત્યારથી એનું નામ શ્રીનાથજી મંદિર પડ્યું છે અને શ્રીનાથજી મંદિરથી જ ઓળખાય છે. જે આપણે શીતલા ચોક લંકેશ્વર મહાદેવ મંદિરની બાજુમાં આવેલ છે તે બહુ જ જૂનું છે. લાભ પાંચમમાં શું આયોજન? અને લાભ પાંચમમાં આ વખતે અન્નકૂટનું આયોજન કરેલું છે અને બીજા નંબરમાં આપણે ધ્વજારોહણ કરેલું છે અને આવનારા દિવસોમાં જે એકમ છે આપણે વૈશાખ સુદ એકમ, માગસર સુદ એકમના દિવસે ધ્વજારોહણ પણ ચાલુ છે. અન્નકૂટ દર્શનમાં શ્રીનાથજીને વિવિધ વાનગીઓનો ભોગ ધરવામાં આવ્યો હતો, ત્યારે બહોળી સંખ્યામાં વૈષ્ણવોએ આ અન્નકૂટ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. નિવલ પોપટ, ગુજરાત ન્યૂઝ, પોરબંદર.